બેમાઈ નહીં ને હું એક દિવસ નપોરમાં બ્રશ કરતો હતો, કારણ કે ભાઈ નીકળ્યા આજ માતા માં લોટો તુલસી ભાઈ મેં જોયું મેં કીધા પડત ને મરવાના થયા છે જી થાય. એક તો શિયાળાનું વાંચું વાંચું અંધારું નીકળ્યા બાઈ પૂછડે પહેર્યો ચીંગડે પહેર્યો ચાંદલા કર્યા નોલું કર્યો કુલકર્ણી સાહેબ પગ માંથી ગરક વાગ્યા ને લથ ભેગા નાખી દીધા ગટરમાં. આખા ગટર ગટર ભરાઈ રહ્યા. ચાર પાંચ ભાઈ પણ ઉપાડી ને એના ઘરે લઈ આવી. એની બા કે કોને લઈ આવ્યા? મેં કીધું મોઢું મોઢું ઉપકો એટલે ખબર પડે તમારા કાંતી છે. તેથી ના કો ભૂલી ગયા છે આવડી પિતર ની યાય બનાવી આવ્યા છે માથેથી ઉતારીને તકિયા નીચે રાખી છે. મેં કીધું તેથી નો મહિના પણ એવું નથી કે બહેનો કે ભાઈઓ જ વધારે પડતા જોક્સ કરે છે. વધારેમાં વધારે તમને આઈટમ મળતી હોય તો છોકરાઓમાંથી પણ છોકરાઓ આજકાલના આગ્રહ થઈ ગયા. પાંચ વર્ષના છોકરાને બોલાવ્યા નથી થતા. પાંચ વર્ષના છોકરાને તમે બોલાવો ને તો એ તમારી ફીને પૂતા. અને હું તો એમ જ કહું છું સીધો કાર્યક્રમમાં ડાયરેક્ટ કહું છું કે 1993 પછી કોઈ છોકરા જન્મતા જ નથી, સીધા બાપુજી જ જન્મ. તમે ગમે એવું મોબાઈલ આપો કોમ્પ્યુટર આપો 8 સેકન્ડમાં લોક ખોલી નાખો. એના બાપુજીને એક જ ચિંતા હોય ક્યાંક ગેલેરીમાં ન વયો જાય. નતર બીજા રહસ્યો મારા. મારી પડોશમાં એક 5 જ વર્ષનો છોકરો બેઠો બેઠો ચોકલેટ ખાતો. મેં સલાહ દીધી અપાઈ નહીં. મેં કીધું બેટા આટલી બધી ચોકલેટ ના ખવાય તારા દાંત ખરાબ થઈ જશે. છોકરો પણ કે તમે મારા દાદાને ઓળખો? મેં કીધું ના. મન કે 105 વર્ષ જીવા. મેં કીધું એ ચોકલેટ ખાતા હતા? મન કે ના, પારકી પંચાયતમાં પડતા નહોતા. મુંબઈમાં એક જગ્યાએ મારો હાસ્ય દરબારને 10 વર્ષનો છોકરો સ્ટેજ ઉપર આવીને બેસે. હવે અહીંયા કદાચ જગ્યા ખાલી હોય ને કોઈ બાળક આવીને બેસી જાય તો અમને કાંઈ વાંધો ન હોય, પણ એ છોકરો ગૌરંગભાઈ શાંતિથી બેઠો તો વાંધો ન હોય. એ છોકરો મારા મોજા મહિનો કાઢ્યો. હવે આપણે પ્રોગ્રામ આપતા હોય કોઈ મોજા ખેંચે બોલવાનું ધ્યાન રહી. એટલે મેં જાહેરાત કરી, મેં કીધું આ જે કંપનીની પ્રોડક્ટ છે લઈ જાઓ મહેરબાની કરી તમારો દાગીનો. કોઈ લેવાનું આવ્યું બોલ. પેલા છોકરાને કીધું તને વાંધો શું છે? મને કે પેપ્સી મગાવી દઉં તો વયો. અમારા વિનોદભાઈ દોડાવ્યો. મેં કીધું ગમે ત્યાંથી પેપ્સી લઈ આવું મોટી લઈ આવું. એટલે 3 કલાક સુધી પીધે રાખે. પણ આ છોકરો દુકાળના વર્ષમાં જૈનનો હોય તો એ ભગવાનને પાડો તેલ પીવે એમ પેપ્સી પી ગયો. મારી બોલ પેન માંડો કીધી. મેં કીધું હવે શું વાંધો છે? મને કે વેફર મગાવી. એ છોકરો 3 કલાકના કાર્યક્રમમાં 350 રૂપિયાનો નાસ્તો કરી અને આખો કાર્યક્રમ પૂરો થયો પછી એક કપલ લઈને આવીને મને કે જયભાઈ આપણો બાબો. મેં કીધું આપણો રહેવા દો, તમારો રાખો. કલાકમાં 350 નો નાસ્તો કરી આમાં ભાગીદારી તો. છોકરાને નિશાળમાં સાહેબે પૂછ્યું ઉભો થાય જોઈ ગાયનું દૂધ ફાટી ના જાય એના માટે શું કરવું જોઈએ? છોકરો કે સાહેબ ગાયમાં જ રહેવા દેવું. એક કુટુંબે 25 વખત છોલે જોયું. 25 વખત છોલે જોયું મગજમાં છોલે ઘૂસી ગયું. એક થી રાતના 12 વાગે ભાઈના મગજમાં છોલે ઘૂસ્યું. અડધી રાત્રે એની પત્નીને ઉઠાડીને ક્યારે ઓ છમિયા જરા નાચ ગાન હમકો ભી દેખાઈ દો. એનો 6 વર્ષનો છોકરો ચટ્ટી પકડીને ઉભો થઈ ગયો. પસંદી ઇસ કુત્તે કે સામને મત નાચ. છોકરાને નિશાળમાં સાહેબે ઉભો કર્યો મગન ઉભો થાય જોઈ. હું 1 ઈંડું અહીંયા મૂકું 1 ઈંડું બીજા ટેબલ ઉપર મૂકું ટોટલ કેટલો થાય? છોકરો કે સાહેબ મુર્ગીનું કામ તમે હું કામ કરો? એને કરવા દો. મારા એક મિત્ર મને કે જયભાઈ મેં ગાય પાડી. મેં કીધું એ તો બહુ સારી વાત કહેવાય આ જમાનામાં.
મને કે ગાયની ખાસિયત એ છે કે હું જેટલા લીટર કહું ને એટલા લીટર દૂધ આપ. મેં કીધું એવું થોડી બને. મને કે હા, કાલે મારની આ પાંચ મહેમાન આવ્યા, મેં ગાયને કીધું પાંચ લીટર દૂધ આપો. તરત પાંચ લીટર દૂધ આપ્યું. બીજે દિવસે દસ મહેમાન આવ્યા, મેં કીધું દસ લીટર દૂધ આપો. ગાયે તરત દસ લીટર દૂધ આપ્યું. ત્રીજે દિવસે પચીસ મહેમાન આવ્યા, મેં કીધું પચીસ લીટર દૂધ આપો. ગાય બોલી કે અમૂલનું લેતા. પેલા શરીર એનું ઘણું જાડું હતું, આ તો જીમ કરી કરીને હવે થોડી પાતળી છે. બાકી પેલા તો વજન કાંટા ઉપર પગ મૂકવા જાય ને તો કાંટા વાળો કહી દે, બેન પગ નો મૂકશો. તો કે કેમ, કે તમારો પડછાયો પડે છે ને એમાં 150 ગ્રામ દે. શ્રાવણ શિવરાત્રી ગઈ, મારા પપ્પા અને મમ્મી કે હાલો ને શંકર ના મંદિર દર્શન કરવા. પપ્પા કે રેવા દે, શંકર ને શાંતિ થી રેવા. હવે શિવરાત્રી હોય એટલે કેવી ગળતી, મોટી લાઈન નાખી. પપ્પા કે આમાં ક્યારે વારો આવશે, કે રેવા દે ને ભાઈ આમાં ક્યારે વારો આવશે. મમ્મી કે બધી વ્યવસ્થા થઈ, જે એક હડસેલો મયરો 20 જણા કાઢી નહીં ખોલી. મારા પપ્પા ને ક્યાં ઉતર, મારા પપ્પા જેમ છપી માં ગરોળી ઘૂસી જાય ને એમ ઘૂસી ગયા. હવે શ્રાવણ મહિનાનો સોમવાર હોય, શિવરાત્રી હોય એટલે બધા પોત પોતાની રીતે દર્શન કરતા હોય. કોઈ દૂધની લોટી ચડાવે, કોઈ પાણીની લોટી ચડાવે, કોઈ બીલી પત્ર ચડાવે, બધા પોત પોતાની રીતે દર્શન કરતા. આનો વારો આવ્યો, પૂર્ણો મંદિર રોકી બેઠી. શંકર ભગવાન નો પોઠિયો થોડો કાકો હોય. આની પાસે કઈ તાંબાની લોટી નહીં, કઈ નહીં, ખંભે થી થેલો ઉતાર. બધા થેલામાં શું કર, થેલામાંથી મીંડળી કાઢી જીવ. પપ્પા કે કોકને ભરાવી દેશ ભાઈ, મીંડળી દર્શન કરવા છે કે નહીં. પાછી વડે બધા મીંડળી કાઢી ને ઓલી જૂની ટપાલ કાઢી. અમારે પ્રોગ્રામની બધી કલાકારોની જૂની આવતી હોય મમ્મી કે તમને કેતા ભૂલી ગઈ, કાલે આખો દિવસ પહેરી ને ક્યાંય બીલી પત્ર નહોતા મેં. ત્યારે સૈદલ નામના ગઝલકારનો શેર મને શિવાલયમાં બેઠા બેઠા યાદ આવ્યો, કે મને આ જોઈને હસું હજારો વાર આવે છે, કે પ્રભુ તારા બનાવેલા તમે આજ બનાવે છે, પ્રભુ તારા બનાવેલા તમે આજ બનાવે. બહેનો એ તાલી પાડી એટલે બહેનોની બે ચાર વાત કરી દો. હમણાં એક બેન ને ઘરે ગયો, બેને સરસ મજાની ચા બનાવી, હું રાજી થઈ ગયો. મેં કીધું વાહ બેન વાહ, બહુ સરસ ચા બનાવી. પણ કે જયભાઈ મને ખબર હતી કે તમને આદુ વાળી ચા ભાવશે, ઘરમાં ખાંડની દસ્તો નહોતો તો દાંતેથી ચાવીને આદુ લે. અને કોઈ પુરુષ એમ વિચારતું હોય કે બહેનોમાં બુદ્ધિ ન હોય, આજના દિવસે વિચાર ફેરવી હું સાબિત કરીને ઉભો થઈશ કે બહેનોમાં કેટલી બુદ્ધિ. એક બેન ત્રણ છોકરા લઈને બસ પહોંચે. કંડક્ટર કે ટિકિટ, તો કે શેની ટિકિટ, તો કે આ છોકરા. બેન કે એક પોણા 3 વર્ષનો છે, એક 2.25 વર્ષનો છે, એક 2.5 વર્ષનો છે, બોલ શેની ટિકિટ લઉં. કંડક્ટર ને પરસેવું હોય, એ કે બેન હું સંસારી છું, 2.5 વર્ષના ને 2.5ના ને 2.5 ના છોકરા ન હોય. બેન કે શું કામ ન હોય, આ મારા જેઠ નો છે, આ મારા દેર નો છે, ને આ મારો છે. એની સાબિતી આપી. હું મુંબઈ થી પ્રાઇવેટ ટ્રાવેલ ની બસ માં રાજકોટ આવતો, મારી બાજુમાં એક સીટ ખાલી હતી. કોક જાય બેન આવીને, બેન હવે મારે પ્રોગ્રામ ના તન 4-4 રાતના ઉજાગી.
એટલી બારીમાંથી પવન આવ્યો ને, મને જરાક ઝોલું ચડી, તો બેન ના ખપ્પા ઉપર મારું માથું એ મૂક્યા પણ મને જે સંભળાવી છે મારા પરદાદા સુધી પહોંચી ગયું. તમે કયા સંખાઓ રાજકોટ ને બદલે ચોટીલા ઉતરી ગયું, કારણ કે પુરુષ ભોળો છે. અહીંયા જેટલા બેઠા જોઈ થોડાક સમય માટે એટલો જ વિચાર કરો કે આ જ વસ્તુ ઊંધી થઈ હોય. કોઈ બેન ને પ્રોગ્રામ ના તંતન પ્રાર્થના ઉજાગરા હોય, બાજુમાં પુરુષ કોઈ આવીને બેઠા હોય, બારીમાંથી પવન આવે, બેન ને ઊંઘ આવે, જો બેન નું માથું પુરુષ ના ખભા ઉપર પડે, આવેલી ઉધરસ વિચારો નો. એની એક જ ભાવના, બેન ની ઊંઘ ના બગડવી જોઈએ, બસ. એને ભૂજ ઉતરવું હોય તો ગાંધીધામ સુધી વયો જાય, પણ હલે નહીં. મારે એવો પ્રસંગ બની ગયો હતો, હું બસમાં મુસાફરી કરતો હતો, મારી બાજુમાં એક બેન બેઠા હતા, મારી સામે જરાક દાંત ખાઈ. અહીંયા જેટલા બેઠા છો હું જાહેરમાં ઇકરાર કરી દઉં, તમે ગમે એટલા જેન્ટલમેન નો, પણ કોઈ લેડીઝ તમારી સામે હશે ને, દસ મિનિટ મોરલી ડાઉન થઈ જાવ. આટલા ટૂંકા વાળ તો એમને દાંતિયો કહી. હું મારી રીતે મહેનત કરતો હતો, પેલો કંડક્ટર દાંત કાઢી કાઢી ગોટો હોય, ઈ મને ન ગઈ. હું સેના દાંત કાઢો છો, મને કે હેરાન થાવ માં ઈ ગાંડી છે. કંડક્ટર મને કે ચાર દી મે બાબરી પડી. અને પાંચ થી મારે ટિકિટ ના હિસાબ માં ભૂલ આવી. રવિભાઈ ડોક્ટર ની એક વાત સરસ યાદ કરી, મારા રાજકોટમાં એક સિવિલ હોસ્પિટલ છે, કાચની આખી બનેલી. હું ત્યાંથી નીકળો, એક બેને મને બોલાવી, એટલે મને એમ થયું કે દર્દીને કંઈક મદદરૂપ થાય, આપણો કોઈ ખરાબ ઈરાદો નહીં. એટલે હું તો દોડતો સીધો અંદર વોર્ડમાં, અંદર પહોંચતો તો ઓલા વોર્ડ બોય પહોંચી ભાઈ, મને કે બાકીયા કઈ બાજુ, મને ઓલા બેન બોલાવે, મને કે આંગળા તૂટી ગયા કસરત કરે. હવે તો તાલી પાડો ભાઈ. મેં કીધું આ બારી ને પડદા મારો ને તો રોડ ઉપર થી માણસો આવીને આવશે. અહીંયા રવિભાઈ બેઠા છે, નોકરીમાં કાયમી થયા ને એને કોઈને શું બુદ્ધિ કરી તો સોસાયટીમાં પેંડા નું પેકેટ લે. મારા ભાભી ને દયા જાવ બધા પેંડા, આવડો મોટો અંગોળો લઈને હોય. પેલા સવિતાબેન બેઠા, સવિતાબેન પેંડો. સવિતાબેન કે શેનો છે, તો કે માવાનો. સવિતાબેન કે પેંડા માવાના જોઈ, શું કામ દેવા નીકળ્યા જોઈ, તો કે તમારા ભાઈ પ્રેગ્નેન્ટ છે. રવિભાઈ ની આંખમાં પાણી આવી ગયા. એ રવેશમાં ઉભા કે ઉપર આ ઉપર ભાભી કહે છે આખી સોસાયટી બાકી નથી દેવા, સોસાયટીમાં ઉપર આવો, આપણે બે ખાઈ જશે ઉપર. અમારે પાછું બહુ વટાય નહીં, શાંતિથી બેસે. તમે ભાઈ કહેજો નોકરીમાં કાયમી થાય ને એને પરમેનન્ટ કહેવાય, પ્રેગ્નન્ટ નહીં. ભાભી કે બધે વાંધે તમને જ પડે છે, સવિતા ખાઈ જાય કે નહીં. સવિતા તો ખાય જ જાય ને, એને ક્યાં પૈસા ખર્ચવા છે. રવિભાઈ આઠ થી સુધી તો ઘરમાંથી બહેણે નો નીકળી, જયારે શરીરમાં નીકળે બધા એના આંગો જોવે, પ્રેગ્નેન્ટ છે. ડોસી જોતી હતી. અને માજી ની વાત આવી એટલે એક વાત કરી દઉં, તમને બહુ મજા આવશે. એક 65 વર્ષના માજી બસ માટે તમારા જેવા નવ યુવાન બધા બેઠેલા, પણ કળિયુગની પરાકાષ્ઠા તો જો એક જણો ઊભો નહોતી, કોઈ જગ્યા નહોતી.
કોઈને દયા ન આવી, અંતે ડ્રાઈવર ને દયા આવી. કુલકર્ણી સાહેબ બસ માં સૌથી દયા રૂપાણી ડ્રાઈવર હતો. કે માજી પોતાની ગાડી કાઢી અને ડ્રાઈવરે બોનેટ ઉપર મૂકી દીધી. માજી બોનેટ ઉપર આવતા માજી બેસી ગયા. આ જોક્સ ની મેઇન પણ જવે છે, તમે જો હવે સમજી જશો ને તો બહુ ઇન્ટેલિજન્ટ ઓડિયન્સ. ત્રણ સ્ટોપ આગળ બસ ગઈ. 21 વર્ષની એક ફિઝિયોથેરાપીની છોકરી ચડી, 56 માંથી 40 ઉભા થયા બેન અહીંયા બાજુ. છોકરી બહુ સંસ્કારી ઘરની હતી કે મારે નથી બેસવું. માજીએ બહુ સરસ જવાબ આપ્યો કે બેટા અત્યારે જગ્યા મળતી હોય તો બેસી જા, બાકી 40 વર્ષ પછી તારે બોનેટ ઉપર જ બેસવાનું. એરપોર્ટ ઉપર ફ્લાઇટ નું એનાઉન્સમેન્ટ સાંભળો, કૃપયા ધ્યાન દે, સેટ એરવેઝ કી ઉડાન સંખ્યા 65091 અપ અહેમદાબાદ સે ભુજ આ પહોંચી હૈ. યાત્રીઓ સે નિવેદન હૈ કે વો દ્વાર ક્રમાંક 1 સે વિમાન કી ઓર પ્રસ્થાન કરે. એટલું સરસ મજાનું બોલતા હોય તો આપણને એમ થાય ભલે ફ્લાઇટ 2 કલાક મોડી, પણ આનું સાંભળે ના. એનાથી આગળ તમારે મજા લેવી હોય ને તો ભુજના રેલવે સ્ટેશનમાં જાય. કૃપયા ધ્યાન દે, ભુજ સે નિકલ કે ગાંધીધામ કી ઓર જાને વાલી ભુજ ગાંધીધામ સુપરફાસ્ટ એક્સપ્રેસ કુછ હી સમય મેં પ્લેટફોર્મ નંબર 1 સે છૂટેગી. ટિક ટોક, આપકી યાત્રા સુખદ રહે. આ રેલવે સ્ટેશન નું નામ. હવે તમારે સાચી મજા લેવી હોય તો ભુજના બસ સ્ટેન્ડ માં જાજો. એસટી ડેપો, તમને અવાજ જો એસટી ડેપો જેવો લાગે ને તો જ તાલી પડજો. ભુજ ગાંધીધામ બેસી.
થોડીક વાર થઈ કોઈ કઈ લઈને આવે નહીં, તો એકાદ કલાક પછી રસોડામાંથી તપેલું લઈ નીકળ્યા વિનોદભાઈ હાથમાં મોટો ચમચો, હું ઊભો થઈ ગયો મારે હાથમાં લઈ આવતા લાગે. ત્યાં તો બાજુમાં વોશ બેસીન આગળ જઈ અને એક ચમચો ભરીને વોશ બેસીન પડે, પાછો બીજો ચમચો ભરીને વોશ બેસીન, ત્રીજો ચોથો, થોડોક દુખતા કર્યું મેં તો હળી જ થઈ ગઈ. પણ વિનોદભાઈ નાખી દીધો ભાઈ ખાવા શું દેશે, પણ કે અંદર તપેલામાં જુઓ મેં શું છે, પણ કે જો કીડી છે, મેં કીધું તમારા ચશ્મામાં ચોઈટી છે. મુંબઈમાં એક બેન ની ઘરે ગયો, મુંબઈમાં એક બેન ની ઘરે ગયો, બપોરનો ટાઈમ હતો, મારે પાણી પીવું હતું. મેં કીધું આપણે હાથે પાણી પી લઈ, બેન ને ડિસ્ટર્બ નથી કરવું. મેં ફ્રીજ ખોલ્યું તો ફ્રીજમાં અંદર ત્રણ છોકરા બેઠા. બેન અમારા નહીં મન કે બગડે નહીં. મારી બાજુમાં એક ભાઈ રહી હમણાં મજાના હુષ્ટપુષ્ટ તંદુરસ્ત થઈ ગયા. મેં કીધું વાહ નવી સોસાયટી સહી લાગે, પણ કે સોસાયટી નહીં બાજુવાળા માજી સહી. બાજુવાળા માજી કેવી રીતે છે, પણ કે હું રોજ સવારમાં ઉઠું ને એટલે મને મુઠ્ઠો ભરી અને પાંચ બદામ પાંચ પિસ્તા ને પાંચ કાજુ આપ. તમે આ પાંચ બદામ પાંચ પિસ્તા પાંચ કાજુ બહુ પુણ્યનું કામ કરો છો, ભોંઘવારીમાં આપણે આપણા છોકરાને ન ખવડાવીએ તમે જીવો છો કેવી રીતે. એને જીવન જવાબ આપ્યો મને તંદી આવી ગયું. બેટા એમાં એવું છે હું ભગવાન ની દયા થી ચૂકી તમ પણ ચૂક, મારે ત્રણ દીકરા છે, તને છોકરા મને બહુ સારી રીતે થાય. હું સવારમાં વહેલી ઉઠું ને એટલે મોટો પાંચ બદામ આપે, વચ્ચલો પાંચ પિસ્તા આપે, નાનો પાંચ કાજુ હોય, અને મારે મોઢામાં દાંત નહીં. હું બે કલાક ચગડું પછી મોંઘા ભાવ નાખી તો દેવાય નહીં. હમણાં એક બેન સોની ની દુકાને ગઈ કે તમારી ત્યાંથી ઓલી હાથી દાસ ની ચૂંટણી લઈ ગઈ હતી, સાવ નકલી, ત્યાં પૈસા લૂંટી લીધા હતા. દુકાન વાળો કે શું કરીએ બેન, અમને શું ખબર હાથી એ ચોખા પહેરતા છે. મારી બાજુમાં એક ભાઈ રહી કે પાંચે આંગળીમાં વીટી બોલે પહેરે, બોલે અંગૂઠામાં મીઠો નાખે શું કામ. પણ મેં કીધું આવી કેસન હોય, મને કે ના વંશ પરંપરાગત. મેં કીધું આવા વંશ પરમ, પણ કે મારા બાપુજી એ પાંચ આંગળીમાં વીટી પહેરતા, એના બાપુજી એ પાંચ આંગળીમાં વીટી પહેરતા. મેં કીધું આ ગોગલ્સ ચશ્મા છે ને એ તો કાઢી જ ના, કારણ કે ઉનાળામાં પહેરે, તમે તો કાયમ પહેરી રાખો. પણ કે મારા બાપુજી એ ગોગલ્સ ચશ્મા પહેરતા, એના બાપુજી એ ગોગલ્સ ચશ્મા પહેર્યા. મેં કીધું તમે આ લેંગો પહેર્યો છે એની ઉપર કોટ પહેર્યો છે તો પેન્ટ નથી, પણ કે મારા બાપુજી એ લેંગા ઉપર કોટ પહેરતા, એના બાપુજી એ લેંગા ઉપર કોટ પહેરતા. મેં કીધું તમે લગન સુકામ નથી કહી. પણ અત્યારે સાચા સંતો છે એના ચરણમાં તો આપણે વંદન કરીએ, કારણ કે જીવન જીવવાનો માર્ગ સાચા સંતો એ આપણને બતાવ્યો છે. બાકી જે અત્યારના જે બની બેઠેલા છે એની બે ચાર વાતો કરવી નહીં. નામ ગરીબ દાસ હોય પણ એ કોઈથી ગાડી સિવાય જતા ન. અમારા રાજકોટમાં એક મહાત્મા આવ્યા હતા, મને કોકે કીધું મન કે જયભાઈ દર્શન કરી આવો, બહુ પરચા છે મહાત્મા. હું વિપડો, એ વખતે સાયકલનો જમાનો, હું વિપડો ભાંગલી સાયકલ લઈ ટેકરા ઉપર સાયકલ સાઈડમાં રાખી મહાત્માના દર્શન કર્યા. મેં કીધું એ મહાત્મા તમારા પરચા ઘણા બધા છે, મારી સાયકલ એમ રાખી, મારી સાયકલ એમને પડી હશે ને તો હું તમને 500 રૂપિયા ધરા. પાછું આવ્યો, જોયું તો સાયકલ બરોબર પડી, જઈને 500 ધરાવ્યા, પાછું આવ્યો સાયકલ બુ ઘડી કાઢ તો પાછો ગયો. મેં કીધું મહાત્મા ક્યાં, પૂજારી કે મંદિર બંધ થઈ ગયું કાલ. મેં કીધું એક 2 મિનિટ મળવા દો, હમણાં જ 500 દઈ રહ્યા,
હમણાં એક સંત પ્રવચન કરતા હતા, બધી વાતચીત કરે પ્રવચન માં કે આમ છે તેમ છે, દયાળુ જીવ રાખવું જોઈએ, બીજા ઉપર દયા રાખવી જોઈએ, બધી વાતચીત કરી. એટલે એક ભાઈ પ્રભાવિત થયા સંત ના પ્રવચન, કે હું મારા તરફથી સંત ને 20,000 રૂપિયા જાહેર કરું. એટલે સંત કે વાહ, દયાળુ માણસ છો, સંત મહિના એને આશીર્વાદ આપ, કે આ વર્ષે તારો ધંધો એકદમ ભૂલે ભાલે અને દર વર્ષ કરતા આ વર્ષે તને 4 ગણી કમાણી થઈ. સભામાં બધે માણવીએ. એટલે સંત વિચાર કરે કે કેમ બધે વૈયા. એક ભાઈ વળી ઉભા હતા, કે વૈયા નો દેખ શું ઉભા રહ્યું કે આવા આશીર્વાદ આને દિયો? તો કે કા, કે આની સંસાર નેત્ર ની સામગ્રી વેચવાની દુકાન છે, આના ધંધા વધારે શું કરું? પણ મારે શું થયું, કુલકર્ણી સાહેબ હમણાં વચ્ચે પ્રોગ્રામ બહુ ઘટી ગયો, મને કોઈ સલાહ દીધી પણ કે જુનાગઢ ના મેળા માં જાઓ, ત્યાં સાધુ સંતો હોય, નાગા બાબા હોય, દિગંબર બાબા હોય, દર્શન કરી લો, બેડો પાર થઈ જશે, મોટા કલાકાર થઈ જશે. તો હું તો ગયો ડામાકુંડ માં નાઈ ને દિગંબર બાબા બહાર નીકળે ને હું પગે લઈ ગયો. મેં કીધું બાપુ આશીર્વાદ દો, મોટો કલાકાર થઈ જાઓ. મન કે વયો જાને. મેં કીધું કા? મન કે હું નાવા ગયો તો મારા કપડા કોક ચોરી ગયું. વાત હસવાની છે, પણ આપણા ભારત દેશની કેટલી મહાન તાકાત છે મિત્રો, કે તમારા ને મારા કપડા ચોરાઈ જાય તો આ દેશ ને સંત નું બિરુદ આપી દે છે, ઈ ભારત દેશ. પણ અત્યારે તમે જુઓ બીજી ફેશન નીકળી છે, રામદેવ, બાબા રામદેવ આ મંચ ઉપરથી એમની યોગ સાધના ને ખરેખર સાચા દિલથી વંદન કરું છું. રામદેવજી ના યોગ માં એટલી તાકાત છે, 1,000 રોગ મટાડી, એક પોતાની આંખ વર્ષોથી આ માં થાય છે એ હળકી નથી. એ લલિત અપવાર ની જેમ આમ કઈ હું ટ્રેન માં જતો તો બે છોકરી નખ ઘસતી. મેં કીધું આ શું કરો? મન કે નખ ઘસી અને બહાર ઊંઘી. બાજુમાં એક બેન બેઠા હતા, મોઢામાં રૂમાલ રાખી. મેં કીધું બેન તમે કેમ ઘસતા નથી? મન કે શું કહું દીકરા, 6 મહિના મેં આ નખ ઘસ્યા ને મને પૂછવું. અમારે હરિદ્વાર થી એક બાપુ વહીવટમાં, ગામડામાં શ્રદ્ધા બહુ હોય, પતિ પત્ની પગે લાગવા ગયા. બાપુ 10 વર્ષથી લગ્ન કર્યા પણ કોઈ સંતાન નથી. બાપુ કે તમારા નામનો દીવો હરિદ્વારમાં પેટાવીસ સંતાન હશે. હરિદ્વારમાં દીવો પેટે હું બીજે વર્ષે એકારે 4 છોકરા. એટલે દર વર્ષે બાપુ આવતા હતા, બેન ઓળખી ગયા એટલે હરિદ્વાર વાળા બાપુ, 4 છોકરા પગે લગાય. પછી બાપુએ કીધું કે એના પપ્પા ક્યાં ગયા, દેખાતા નથી. તો કે હરિદ્વાર ગયા છે. કેમ? તો કે દીવો ઠારવા. મારી બાજુમાં એક ભાઈ રહે છે શાંતિભાઈ, નામ છે કોઈનું, ક્ષમા કરજો ભાઈ, મારા સરના તાત છે. એને પોતાના ઘર ઉપર બોર્ડ માર્યું છે, રામદેવજી દેવા આસનો અહીં શીખવાડવામાં આવશે 20 રૂપિયા ટિકિટ. બધા શાંતિભાઈ ના રૂમમાં ઘૂસવા માંડ્યા. શાંતિભાઈ નો રૂમ નાનકડો, 15 જણા હમાય કે રૂમ પૂરો થઈ જાય. એ રોજ 15 જણા શાંતિભાઈ શીખવાડે. મારી મમ્મી કોણ જાણે શું કમત હોય છે, મન કે તું જાતો હતો હમણાં પ્રોગ્રામ નથી, 20 રૂપિયામાં શું કઈક શરીર સારું થાય. 1 થી 20 ની નોટ લઈને હું ઈપડો. ત્યાં તો શાંતિભાઈ રાજી થઈ ગયા, હાસ્ય કલાકાર જયચંદ્યા ના યોગ શીખવાય. મને પેલી લાઈનમાં બેહેડો, મારી વાહે 5 જણ, એની વાહે બીજા 5 જણ, એની વાહે ત્રીજા 5 જણ, 15 જણા ક્યાં ત્યાં ઓળો પૂરો. અને શાંતિભાઈ ઓળો કર્યો બંધ. હવે એક તો શાંતિભાઈ નું શરીર સુદામાં જેવું, એ ભગવી પોતરી પહેરીને હાથેડા દેખાય એવા અમારી સામે બેઠે. અને અમને બધાને કહીએ આપણે કપાલ ભાતી તરફ જઈએ છીએ, પત્તા ઊંડો શ્વાસ લ્યો. દાંત કાઢો માં ઊંડો શ્વાસ છે, આ જો આવે તો આવે ને તો નોઈ આવે.
ઊંડો શ્વાસ લ્યો, ગમે બધાએ તો લીધો, હવે એક આરે છોડો, હવે મને ખબર નહીં મારી પાછળ જે ભાઈ બેઠા હતા ને એને જૂની શરદી હતી. થોડીક વાર પછી પાછળ મારો જભો ચોટવા માંડ્યો, તઈ મને ખબર પડી આવું તો શાંતિભાઈએ 7 વાર કરાવ્યું. તો હું ઘરે પહોંચ્યો તો મારી મમ્મી કે શું શીખી આવ્યો, મેં કીધું 20 ની શરદી લઈએ. ઘણી બધી વાતો છે, છેલ્લે એક વાત કરી અને શબ્દને વિરામ આપીશ. અત્યારે માધ્યમ થોડાક ટીવીએ બગાડી નાખ્યા છે, માફ કરજો, કોઈ વિરોધ નથી કરતો ટીવીઓનો, પણ સંસ્કાર વગરના કાર્યક્રમો. શરૂઆતમાં રામાયણ મહાભારત સિરિયલ આવતી હતી જે તમારા બાળકને કંઈક સંસ્કાર આપે, અત્યારના કોઈ કાર્યક્રમ લેવા નથી. તમે જુઓ મરી ત્યાં લુગડા ફાટી જાય ત્યાં સુધી નાચતા, તો સારું છે આડો પડતો છે, નહીં આપણા લુગડા ફાડીને અંદર કરી દે. ભલે જૂના જમાનાના પિક્ચરો બ્લેક એન્ડ વ્હાઈટ હતા, પણ આજની તારીખમાં આપણને યાદ છે કેટલા સરસ પિક્ચરો. હીરો મર્યાદા વાળા હીરો હિરોઈન એકબીજાને ટચ નહોતા કરતા. હું કદાચ સ્કૂલમાં પણ જો હીરો હિરોઈન નો હાથ પકડે ને તો તરત ગીત આવી જતું હતું કે છોડ દો આંચલ જમાના ક્યાં છે, આટલી એક મર્યાદા. અત્યારે તો આંચલ મુક્ત નથી, લગભગ તો હોતા જ નથી આંચલ. તમે કાલ કચ્છમાં ગમે ત્યાં નીકળો બજારમાં, જયચંદ્યાના ની યાદ કરજો, ખાલી ફિલ્મ નું પોસ્ટર જો, સારામાં સારો હીરો હોય ને ખાલી જીન્સ નું પેન્ટ પહેરાવે, હરામ પડી ગયો ઉપર બિસ્કોટ પહેરાવે. પહેરાવ ને બાપા ઓલો ગરમી નો ગુજરી ગયા છે, છરા ટીંગાયડા હોય ને હલા ટીંગાયડા હોય ને જલા કર રાખ કર દઉં, કઈ નથી કરવું, જેમ છે એમ બધું રહેવા. અને હીરો ના નામ તમે જુઓ કેવા, કૂતરા જેવા નામ આપણને ગમે જ નહીં. જેકી શ્રોફ નો છોકરો ટાઈગર શ્રોફ, કેવા કહેવાના, પેલાના જમાનાના હીરો જોવો તમે, એમ નામથી જ મજા આવી જાય. સુનિલ શેટ્ટી, શકર શેટ્ટી, રામા શેટ્ટી, કઈ ફાટી નીકળે, કારણ કે બધા બોડી વાળા રાખવાના, કારણ કે હિરોઈન ને ઉપાડવાનું, આઈથી ઉપાડી નામ નાખે, આઈથી ઉપાડી નામ નાખે, મારા દીકરા આબુ ની ગોટી ને ફેરવતા. અને નથી કોઈ ગીતમાં મીઠાસ, જૂના જમાનામાં તો કેટલા સરસ ગીતો નથી, અત્યારના નવા ગીતો તમે સાંભળો, હું તો કહું છું જે આવા ગીત લખે છે ને ભગવાન એના હાથમાં ફ્રેક્ચર કરી દીધું. કેવા કેવા ગીત, મેં વચમાં એક ગીત સાંભળ્યું હતું, મુજે નો લખા મંગા દે રે ઓ સૈયા દીવાને. મેં કીધું બેન મોદી સાહેબ ની સરકારમાં નવ લખન બહુ સાંભળો, તમારો લખો ગુજરી જશે કે કામ ના લેવા દેવો. હમણાં મેં એક ગીત સાંભળ્યું હતું, હુસ્ન કે લાખો રંગ કોન સા રંગ દેખો. મેં કીધું બેન તમારું હુસ્ન છે ગુજરી બજાર છે, આટલી બધી વેરાયટી રાખો છો. પેલાના જમાનાના ગીતો યાદ કરો, પત્ની પોતાના પતિમાં દેવતાને જોતી, ભગવાનને જોતી અને એમ કહેતી, તુમે મેરે મંદિર તુમે મેરી પૂજા, તુમી દેવતા હો તુમી દેવતા હો, તુમે દેખ કે ખ્યાલ આ રહા હે કે જૈસે ફરિશ્તા કોઈ સો રહા હો. પણ અત્યારે તો આત્મા છરી લઈને ઊભી હોય ને દાદાગીરી, ભરો માંગ મેરી ભરો. પ્રમાણે ગીત લખે આને કેમ ભૂલું, એવું નથી હો નવા ગીતમાં, જૂના ગીતમાં એવું જ છે, કભી કભી મેરે દિલ મેં ખ્યાલ આતા હે તો વચમાં. આ તો ઠીક છે, આગળ મિલે સાંભળો, પણ
सुहाग रात है, घूंघट उठा रहा हूं मैं उत्तर क्रस તારે જ ઉપાડવાનો હોય, એમાં કઈ પડોશી નો આવે ઉપાડવા. આટલા બધા કડકડાટા પસોજો, છેલ્લી વાત કરીને શબ્દોનો વિરામ. અમે મસ્તક ગયા હતા, મસ્તક પ્રોગ્રામ દેવા. કોર્કે નહીં કે મને કે વિઝિટ બીજા છે, પ્રોગ્રામ નો કહેતા કઈ નોખું પાનું દેજો. આપણને હિન્દી આવડે નહીં ગૌરંગ ભાઈ, મુંબઈ ઇમિગ્રેશન માં હિન્દી બોલ. તો મારા પાસપોર્ટ ને વિઝા જોઈને મને કે મસ્કત ક્યું જા રહે હો? મેં કીધું પ્રસંગ હે. મન કે કિસકા પ્રસંગ હે? મેં કીધું ફોડા ભરત હે. ઓલો ગોટે જીવ્યું, કારણ કે ફોડા ભરત આપણે ગુજરાતી સિવાય કઈ માં આવે તો એમ લડી લેવું તું. મન કે ફોડા ભરત મેં ક્યાં હોતા હે? મેં કીધું ઉસમે માતાજી તેડ ના પડતા હે, રાખી રાત ઘોડા કંદ ના પડતા. કે જાવા દીવા ને હરકું હિન્દી નથી આવડતું મસ્કત તક. કાર્યક્રમ પૂરો થયો ને એક ભાઈ આવ્યા, મને કે જયભાઈ 35 કરોડ નો બંગલો મેં મસ્કતમાં બનાવ્યો, હું રાજી થઈ ગયો. મેં કીધું આપણો ગુજરાતી 35 કરોડ નો બંગલો મસ્કતમાં બનાવ્યો, આપણને કેટલો રાજી ઉભો થાય. આ બીજે દિવસે મકાન જોવા લઈ ગયું, બેડરૂમ બતાવ્યો, ડ્રોઈંગ રૂમ બતાવ્યો, બતાવતા બતાવતા ટોયલેટ પાસે આવ્યો. મને કે જુઓ, મેં જોવાનું નહીં એમાં જવાનું. મન કે 7 લાખ નું ટોયલેટ છે, તમે ક્યાંય જોયું? એટલે હું ગૌરંગ ભાઈ ક્યાંય બોલ્યો નહીં, આગળ આવેલો. મન કે શું અભિમાની જયભાઈ થાવ છો, 7 લાખ ના ટોયલેટ તમે ક્યાંય જોયા? મેં કીધું આવો અમારા સૌરાષ્ટ્ર ના ગામડા, 70-70 લાખ ના રોડ ટક ટોયલેટ. ધનજીભાઈ ના ખેતર માં મજા નો આવે તો મનજીભાઈ ના ખેતર. એકલા બેઠો અઠવાડિયામાં તો 10-10 ટોયલેટ ફેરવી. પણ આપણો ગુજરાતી ક્યાંય પાછો ન પડે. ગુજરાતીની એક ટેવ છે, બધી વસ્તુ જોવે છે કે આ થાય છે તોય પૂછે. આટલું સરસ આયોજન છે, આટલી મોટી સંખ્યામાં આપ સૌ એગ્રો સેલના બધા કર્મચારી આખી ટીમ પધારી, તોય એમણે સ્ટેજની નીચે એક ભાઈ પૂછવા આવ્યા હતા, જયભાઈ પ્રોગ્રામ છે? મેં કીધું ના ના, એ પાણીનો વેરો પ્રોગ્રામ. આપણે મંદિરમાંથી દર્શન કરીને બહાર નીકળતા હોય, જોવે છે કે આ માથું નમાવીને ભગવાનને બહાર નીકળો તોય પૂછશે, જયભાઈ દર્શન કરવા આવ્યા હતા? મેં ના ના, ભગવાનની તબિયત ખરાબ છે, ખબર કાઢવા આવ્યો. ભુજ રેલવે સ્ટેશન ઉપર મોટી ઘડિયાળ છે, કુદરતને કરું કંઈક બગડી ગઈ હશે. એક ભાઈ ઉપર ચડ્યા, રિપેર કરીને 1 કલાકે ઉતર્યા, ત્યાં એક મારા જેવો પહોંચી ગયો, પાકડી ગઈ હતી. બોલો કે ના, આમ ધોરો છું ને જોવા ચડ્યો તો કેટલા મહિને. અને હદ તો ત્યારે થાય, માણસ ગુજરી ગયો. 4 જણા ઉપાડીને લઈ જતા હોય ને તોય દુખશે. પણ મેં કીધું શંકરભાઈ મન કે ગયા? મેને જવાબ આપ્યો ને એના ઉપર તાલી પાડજો. મેં કીધું ના, આને સુવાનો શોખ છે ને અમને વજન ઉચકીને ફરવાનો શોખ. રોજ આવા ટાઈમે 4 આટા મરાવીએ. ઘણી બધી વાતો છે, પણ સમયને ક્યારેક જો આપણે સાચવી લેશું તો સમય ક્યારેક આપણને સાચવી લેશે. બંધ પડેલી ઘડિયાળ દિવસમાં 2 વખત સાચો સમય બતાવે છે, પણ માણસ એક એવું અઘરું પ્રાણી છે, 24 કલાકમાં 2 વખત એ સાચું નથી બોલતું. આ કરુણા. અને જતા જતા આપે આટલો શાંતિથી માણો, જતા જતા એટલું જ કહીશ કે રાસ્તા એસા તય હો ગયા હે કે પર્વત કો ભી મુજસે ભય હો ગયા. રાસ્તા એસા તય હો ગયા હે કે પર્વત કો ભી મુજસે ભય હો ગયા હે. મુશ્કિલોં ને બહોત ના રોકી પર મંઝિલ કા સફર તય હો ગયા હે. જિન હાથોં મેં પૈદા હોતે હી દિખા ગયા થા પરાજય, વહી પરાજય આજ યસ યસ કર જય હો ગયા. અને આટલી સરસ મજાનું તમે માણો, પણ ભારત સરકાર સરસ મજાનું સ્વચ્છતા અભિયાનનું જ્યારે કામ કરી રહી છે. અમારી બાજુમાં તો એક બેન રહે છે, આ સ્વચ્છતા અભિયાન વખતે એને એના વરને બીજા માળેથી નીચે ફેંકી દીધું. મેં કીધું બેન આ શું કરો છો? મને કે સ્વચ્છતા અભિયાન. મેં કીધું આમાં શેનું સ્વચ્છતા અભિયાન? મને કે એનું નામ કચરાભાઈ છે. પણ શરીરની નિયમિતતા અને શહેરની સ્વચ્છતા
આ બંને વસ્તુ જીવનની અંદર ખૂબ જરૂરી છે. સાવેણી આખા જગતનો કચરો વાળે, પણ એ સાવેણી જ જો કચરામાં પડી રહે ને તો ખુદ સાવેણી જ કચરો થઈ જાય. એટલે તમારી આસપાસ સ્વચ્છતા રાખજો, સ્વસ્થ રહો, મસ્ત રહો, જબરજસ્ત રહો. જય ચન્યાના નમસ્કાર. ફરીથી ખૂબ ધન્યવાદ જયભાઈ. જયભાઈ ને સાંભળીને મારામાં પણ મને એવું લાગ્યું કે હું પણ એક કઈ મારે પણ ટ્રેન કરવું પડશે. રવિભાઈ ને હમણાં